નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેપ્ટર 47 શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિરની YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગણિતના પેજ નંબર 49 સુધી અભ્યાસ કરી ચૂક્યા હતા. આજે પાઠ 7 છગ અને મગમાં પેજ નંબર 50 થી અભ્યાસ કરીશું. સુનીના અને જસપ્રીત રસોડામાંથી જુદા જુદા વાસણ લાવ્યા. તેમની પાસે એક જગ, એક પ્યાલો, એક મગ, એક તપેલી અને એક વાટકી છે. તેઓએ કપથી દરેક વાસણ ભર્યું. જોઈએ ચિત્રો આપેલા છે: જગનું, મગનું, પ્યાલો, વાટકો અને તપેલો. આ બધા વાસણો રસોડામાંથી લાવે છે અને શેના દ્વારા ભરે છે? તો કે કપ દ્વારા પાણી ભરે છે. જગમાં કેટલા કપ સમાય, મગમાં કેટલા સમાય એનું અનુમાન કરે છે. અનુમાન કરો કે કયા વાસણમાં સૌથી ઓછું પાણી સમાય છે. કયા વાસણમાં સૌથી ઓછું પાણી સમાય છે? તો સૌથી નાનું શું દેખાય છે તમને? તો શું છે? વાટકી, બરોબર? બીજું, કયા વાસણમાં સૌથી વધુ પાણી સમાય છે? સૌથી વધુ શેમાં સમાતું એવું દેખાય છે? શું મોટું છે સૌથી? તો કે તપેલું. હવે તમે તમારા જુદા રસોડામાંથી જુદા જુદા વાસણો લાવો. દરેક વાસણને એક કપથી ભરો. દરેક વાસણમાં જેટલા કપ પાણી સમાય તે સંખ્યા ગણો. પહેલા અનુમાન કરો અને પછી જાતે કરો. આવી રીતે તમારે પણ ઘરે રસોડામાંથી કેટલા વાસણ લાવવાના છે અને એક કપથી ભરવાના છે. ગ્લાસ કેટલા કપથી અંદર સમાય છે એની સંખ્યા ગણવાની. જગમાં કેટલા કપ અંદર સમાય છે એ સંખ્યા ગણવાની. એવી રીતે જો નીચે કોષ્ટક આપ્યું છે. તમે ઉપયોગમાં લીધેલું વાસણ અને વાસણ ધોવા માટે થયેલા પાણીના કપ. બીજું છે મગ. બીજું છે ગોળ. અને ચોથું છે તપેલી.
મોટા